છે ક્યારની રોવે છે પણ આપણને હુકામે રોવે એ કહેતી નથી મને ક્યારની. બે વખત છીકે આવી જાય ને તો સાહેબ ઘા દવા લઈને આવી જાય. હાલા શરદીની ડોઝ ખાઈ લે, શરદી થઈ ગઈ. ટીચરને જ પૂછ્યું તો કે ધારા છે ને પેન્સિલ ને રબડ આવી રહી વાતો કરી લે કે છોકરા વાળે તો વાતો કરે કે કામ કરે કોઠી જો ખાય જેઠી. વ્યારામાં છે કઢી, ખીચડી, બાજરાના રોટલા, લસણવાળી ચટણી અને કાચરી. તો આ છે આજનું જમવાનું. હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો અંજુ અહીંયા રોવે છે, ક્યારની રોવે છે પણ આપણને હુકામે રોવે એ કહેતી નથી મને ક્યારની. કેમ જાણે ખબર જ ન હોય કયું નહીં. હું અહીંયા ખરખર કરું, ઓતરાઈ ગઈ. કહું છું કે મને નાકમાં ચા ચડી ગયો, ગળામાં કંઈક અટકાઈ ગયું, એવી ઓતરાઈ ગઈ. તમે જોવો ને અત્યારે એવી અહીંયા આમ ઓલું સરેડી પડે ને ન આપણે ગળામાં શરદી થઈ હોય ને ખરાશ થતી હોય એ ઉધરસ ખાઈ ખાઈને ગળું ઢળાઈ ગયું ને સાહેબ કે રોવે. હું રોવું નહીં હો. હા હારું હાલો જો. હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઈલ રાખવાની. તો હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો બ્લોગની શરૂઆત કરીએ. તો ઘરના બધા વાસી કામ થઈ ગયા અને પછી નિરાતે મસ્ત ચા પાણી નાસ્તો કરવા બેઠી. થોડોક નાસ્તો કર્યો ને તો એવી ઓતરાઈ ગઈ ને નાસ્તો અધૂરો મૂકવો પડ્યો. અત્યારમાં મને કોણ યાદ કરતું હોય છે? જો અત્યારમાં મને યાદ કરવા વાળા નવરા થઈ ગયા હતા તો યાદ કરતા હતા ને તો હું ઓતરાઈ ગઈ. એવું હોય, યાદ કરતા હોય તો ઓતરાઈ જાય. હા, આ એમ કે આપણે જમતા હોય કે ખાતા હોય, નાસ્તો કરતા હોય ને ઓતરાઈ જાય તો આપણે કોક યાદ કરતું હોય તો સારું ને. જવજી મને કોક યાદ બટકું ભરાઈ જાય તો એ બટકું ભરાઈ જાય તો એ મને નથી ખબર. એ તો તમારે હરખું ખવાય, ખબર ન પડે તમારું મોઢું હોય કે કેમ ખાવ હોય. બટકું ભરાઈ જાય બીજું તો હું કહું થઈ જાય ને સારું ગળામાં. એ મારું થાય મારે ગરમ પાણી કોગરા કરવા જોઈએ. ગળામાં બહુ જ જોશે ઓલી સરેડી પડે અને અવાજ જો એટલી વારમાં ફરી ગયું અને મગજમાં તમરા બોલી ગયા કેમ કે આ નાકમાં ચડી દીધું સીધું. મને તો પેલા એમ હતું કે દવાખાને જવું જોઈએ. ઓતરાઈ જાય ને નો હારું હો. તમે કમેન્ટમાં કહેજો કે ઓતરાઈ જાય તો કેવી હાલત થાય કેમ કે મગજમાં તમરા બોલી જાય. સારું હાલો, ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો હું છે ને ગરમ પાણીના કોગરા કરી લઉં એટલે ગળામાં થોડીક રાહત થઈ જાય કેમ કે ગળું ઢળાય છે ને હજી એવું જ લાગે કે કંઈક અટકાઈ ગયું ને એટલે એવું કે આ ઓલું આમ એની હિસાબે એની હોજો આવી ગયો છે. તો હાલો, ઘરના વાસી કામ તો બધા થઈ ગયા છે. હાલો, મીઠું ગરમ પાણી લઈ લીધું તો થોડા કોગરા કરી લઉં અને ગળું શેકી લઉં તો જ રાહત થાય. અને ખરેખર બહુ હદ બાર હવે તો ક્યારેય હું તો મને ખબર છે એવી ઓતરાઈ ગઈ અચાનક જ. આમ મેં કીધું થોડુંક આ વિડીયો ને થોડીક મસ્તી કરું તો ભૂલાઈ જાય તારા. એ ભૂલાઈ જાય, જીવ ને જ રહે. ગળામાં અટકાઈ ગયું એવું લાગે અને નાકમાં ચડી ગયું ને એટલે નાકમાં ઓલું થાય છે બરે. નાકમાં પેલો તીખો ઓટકાર આવે ને કેમ થાય એવું થઈ ગયું. રાધેશ્યામ, રાધેશ્યામ, પાણી ગરમ છે. થઈ રાહત. ગરમ પાણી કોગરા કરીને તરત રાહત થઈ જાય. હા થઈ જાય, એવું કઈ થોડું છે. કયા ગરમ પાણીમાં કઈ એવું જાદુ હતું કે આપણે કોગરા કરીએ ને કે ગરમ પાણી પીએ એટલે ફટાફટ ગળામાં રાહત થઈ જાય? 10 મિનિટ ત્યાં ગળું ઢળ્યું ને 1 મિનિટમાં રાહત. વાહ, સારું હાલો મળ્યા. આજ તમને મોકો મળી ગયો ફરવાનો. બસ સારું થઈ ગયું ને તમને? હા થઈ ગયું. બસ મને બહુ સારું છે. દર રાત છે ને મને બોલાવશે કે તને સારું થઈ ગયું નહીતર આગળ આવશે દવાની પેટી લઈને. આ ગોળી ખાઈ લઈને ઓલી ગોળી ખાઈ લઈને. મને કઈ વાંધો નથી જો સારું થઈ ગયું. આની સામે તો ખોટી ઉધરસ ન ખવાય. એવો માણસ છે કે ધરાડ છે ને આપને દવા પી આપને દુખતું હોય ન દુખતું હોય કે જરાક એવી 2 વખત છીકે આવી જાય ને તો સાહેબ ઘા દવા લઈને આવી જાય. હાલા શરદીની ડોઝ ખાઈ લે, શરદી થઈ ગઈ. હું કોઈ દવા ન ખાઉં. પોતે નો કાંઈ મને ધારાને બિચારીને મૂકે નહીં. ધારાને 2 વખત ઓલું થાય ને ઉધરસ નું ઠણકું આવે ને ખાલી તો ધારાને એમ કે હાલ ધારા હા દવા પી લે. એ તો સારું ધારા દવાની ચોર નથી, પી લે એટલે. નહીતર તો એમ કહી દે કે ઘડિયા શું છે કપિલના છોકરાને દવા પાજો જી ખબર પડે. એ 2 માંથી કોઈ ન પીવે ખબર છે. સારું હાલો તો મળ્યા. ટાઈમ થયો છે 10:15 નો અને મેં રસોઈ અત્યારમાં માંડી દીધી છે.
બટેટા બાફી લીધા છે અને લોટે બાંધી લીધો છે, કેમ કે મારે જવું છે માંગરોળ મારા દાંત બતાવવા. દાંતમાં બહુ જ દુખાવો થાય અને બાય આવી ગયા. બા જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જય માતાજી. તો બાને મેં ફોન કરીને અત્યારમાં બોલાવી લીધા, કેમ કે મારે 11 વાગે જવું છે માંગરોળ અને 12 વાગે થારાને તેડવા જવાની હોય. તો બા થારાને તેડી આવશે અને બાને છે પરસોત્તમ મહિનાના એકટાણા, તો બા હાટું થઈને હું સૂકી ભાજી બનાવી દઈને અમારા હાટું થઈને શાક રોટલી, કેમ કે ત્યાંથી આવીશ ને તો 1:30-2 વાગી જાય અને પછી આવીને રસોઈ કરવી ન પહોંચાય. બા રસોઈ કરી લે પણ ધારાને રાખવીને રસોઈ કરવું બહુ અઘરું થઈ જાય, કેમ કે ધારા છે ને બાપા વધારે જાગલી થાય અને બાને નચવા જ કરે, બા ઓલું દ્યો ને ઓલું દ્યો ને, એટલે એમાંથી નવરા ન થાય. એટલે એના કરતાં મેં કીધું મારી પાસે ટાઈમે છે, ઘરના વાસી કામે થઈ ગયા હતા તો રસોઈ કરીને જ જાઉં, પછી આવીને જમવાનું જ રહે. અને ધારે તમને ખબર જ છે કે 12 વાગે આવે ને તો સીધી જમવાનું જ માગે, એટલે તમારે કઈ ઉપાધિ નહીં, બરાબર ને. એને જમાડી લેજો, તમે જમી લેજો, મારે વહેલા મોડું થાય તેવું લાગશે તો હું તો ફોન કરી દઈ ત્યાંથી. તો હાલો હવે ફટાફટ રસોઈ કરી લો ને પછી 11 વાગે નીકળીએ. સાહેબને પછી ફોન કરું, કેમ કે ચાલો મળ્યા થોડીક વાર રહીને. હાલો બપોરની રસોઈ થઈ ગઈ, જો અહીંયા રોટલી થઈ ગઈ છે, આ છે સૂકી ભાજી અને અહીંયા છે બટેટાનું શાક. તો રસોઈ બનીને થઈ ગઈ છે તૈયાર. તો હવે અહીંયા જ ઢાંકીને રાખી દઈ, છાશે અહીંયા જ રાખી દીધી. તો બા જોવે છે અત્યારે મોરારી બાપુની કથા અને ટાઈમ થયો છે 11 વાગ્યાનો. જો આટલી ઉતાવળ કરી ને તોય 11 વાગી ગયા. તો હાલો હવે સાહેબને ફોન કરું ને સાહેબ આવે પછી ફટાફટ અમે નીકળીએ. તો હાલો મળ્યા. હાલો જો માંગરોળ જવા માટે મેં બધી તૈયારી કરી લીધી હતી, પાણીની બોટલ ભરી લીધી, પર્સ ચૂંદડી બધું લઈ લીધું. ફરી પાછો સાહેબનો ફોન આવ્યો કે આજે નથી જવાનું, કાલે જવાનું છે 11 વાગે, કેમ કે આજે સાહેબ હાજર નથી, અચાનક જ એને બહાર જવાનું થયું, ત્યાં આજનો વારો કેન્સલ કર્યો. નહીતર કાલે અમે વારો લખાવ્યો તો કીધું હતું ને આજે 11 વાગ્યાનું જ કીધું હતું બાબા, અને આજ જો કેન્સલ થયો હવે કાલ જવાનું. હવે શું કરવાનું, મેં રસોઈ કરી લીધી, બાન ફરાળનું બનાવી લીધું, બધું કામ કરી લીધું ને એના માટે મેં આજ કપડાં ન ધોયા, મશીનમાં નાખવા હતા, કંઈ ન થયું. હવે કાલ પાછી બધી આના રામાયણ કરવાની રહી. તો હવે તો સાહેબ આવે પછી ખબર પડે કે વળી હું વાંધો આવ્યો કે આજનો વારો કેન્સલ થયો, હવે કાલ જવાનું. તો હાલો હવે થોડીક વાર બાન હું બી ઇન્ડોરે બેસું ને પછી હું જઈ ધારાને તેડવા, કેમ કે હવે તો કંઈ કામ છે નહીં, ટાઈમ હજી 11:15 જેવો જ થયો છે અને રસોઈ થઈ ગઈ, ઘરના કામે થઈ ગયા. તો હવે એને ઇન્ડોરે ઝૂલવાનું, બરાબર. ઇન્ડોરા હાલે ને ત્યાં આખું હવે ઇન્ડોરે ઝૂલશું કેમ કે રસોઈ થઈ ગઈ, હવે કઈ કામ નથી. હવે જોઈએ સાહેબ આવે પછી ખબર પડે શું થયું. તો હાલો મળ્યા. તારાબેન આવી ગયા નિશાળેથી. તારાબેન જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મજા આવી. હું તેડવા ગઈ ને બા તો ત્યાં હજી તો બાયણે ઉભી છૂટવાની 2 મિનિટની વાર હતી ને તો ધારા ટીચર કે ધારા વાતો કરમાં, ધારા વાતો કરમાં. ટીચર ને જ પૂછ્યું તો કે ધારા છે ને પેન્સિલ ને રબડ આવી વાતો કરી લે, કે છોકરા વાળા તો વાતો કરે, એકલી બેહાડીએ ને તો કે એકલી ખૂણા પેટી બેઠી કે પેન્સિલ જ વાતો કરતી હતી. કાલે હું તેડવા ગઈ તો કાલે અવાજ આવતો હતો ને ધારા વાતો કરમાં, પ્રાર્થના બોલાવે ને તો એ કે એક જ ખુલ્લી રાખે ને બંધ રાખે. જો જી વાતો કરે ધારાની, જો આવી ફરિયાદો આવે હવા ધારાબેન ખ્યાલ કરે નિશાળે વાતો કરાય હે. કાલે હું ગઈ ને તો ધારા બે ટીચરે 2-3 વખત કીધું, જવાબ દે બીજા. ત્યાં જ મેં પૂછ્યું, હું કહું ધારા કેમ કાલે અવાજ આવતો તો આજે આવતો હતો? મને કે બેન કે ધારા વાતો કરે કે કેટલી કે છોકરાઓથી નોખી બેહાડીએ, એકલી બેહાડીએ કે તો એ કે એકલી વાતો કરે કે પોતે છે ને ફટાફટ લેસન કરી લે, જે આપ્યું હોય ને એ પછી પોતાનું લેસન થઈ જાય ને એટલે પછી પોતે વાતો કરે, બીજા છોકરાઓને કરવાનો દે. જો એવી છે એવી, હા વાતુડી. હાલો હાથ પગ મોઢું ધોવો, કપડા બદલાવો. લે તું કે મારે તો હાથ જ નીચે લેવાનો છે. હા હાલો ટાઈમ થયો છે 1:45 અને સાહેબ તો તમને ખબર છે 1:30-1:45 વાગે જમવા આવે. તો નવરા બેહીને શું કરવું, તો મેં જો નવું કામ ઉખેર્યું, રૂમની સાફ સફાઈ કરવી ને તો થારી સ્ટેન્ડમાં જે નવા વાસણ હતા ને બધાય કાઢી લીધા છે. તો હું બા થઈને હમણાં ફટાફટ આ વાસણ ઉટકી નાખીએ અને પછી રૂમની સાફ સફાઈ કરી નાખીશ. તો જો તમને બતાવું, કેમ કે સાહેબ આવશે તો હજી બહુ વાર લાગશે. જો 1:45 જ વાગ્યો અને આ રૂમની સાફ સફાઈ કરી નાખું અને અહીંયા જેટલા વાસણ હતા ને એટલા બધા ઉતારી લે. કામમાં જીવ પરવા છે ને અહીંથી થોડુંક ધ્યાન મારું હટી જાય. તો હાલો ફટાફટ વાસણ ઉટકી લઈએ પછી મળીએ. જો ધારાબેન એટલા બધા ઠામ ઉટકી નાખ્યા. વારે વાહ, કામ કરે કોઠી, જો ખાય જેઠી. હું કામ કરે કોઠી અને જો ખાય જેઠી.
એ હું આજ કેમ કેન્સલ થયું? આજ સાહેબ નથી હાજર, લ્યો બોલો, આપણે કાલ તો બહાર ફોન કરીને ગયા. વાત ફોન કર્યો તો કરી. એ કે મારે ઓચિંતાનું બહાર જવાનું થયું. બોલો, એટલે આપણે હવે કાલ પાછું જવાનું. મારે તો કાલ ઈની રામાયણ ને પાછું વહેલું ઉઠવાનું, રાંધવાનું ને પછી પાછું જવાનું. આજ નથી હાટું કપડાય ન ધોયા. કાંઈ વાંધો નહીં. હવે તો આને જો એટલે જ મેં કીધું નવરું બેહું બાંધકાવ એના કરતા તો આ પિંજરામાં ઠામ છે ઉટકી નાખું. શ્રાવણ મહિનો આવશે તો જારા કચરા થાય નહીં, તો નવરા બેઠા કંઈક તો કરવું ને, નહીંતર આઈને જીવ રહે કે મારે દાઢ દુખે. આજે ઝાડા ઉટકાવા લાગ્યા હતા ને, મેં કીધું ઉટકાવા નથી લાગ્યા હો, બાય વિસરવા લાગ્યા. મેં ઉટકા બાય વિસરા, ધારાએ લોહી જ પીધું. પાછા તો દાંત કાઢે. હારું હાલો હવે જમી લઈએ. તમે તમારા ટાઈમે જાઓ. મને ડેલી ખોલવા આવ્યું તો મને કે જો મેં ઠામ ઉટકાવા લાગ્યા હોય કે ઈ બહાર પૂછો. એને ઉટકાય, લોહી પીધું. હાલો, 1:30 વાગ્યા છે. તમને ટાઈમ બતાવું. મેં કીધું તું ને કે ના બાપા ના એટલા બધા નથી દોઢ એટલે દોઢ જ હોય. જો દોઢમાં જીરીક વાર છે. હા તો ભાઈ જાઓ. એ તો ત્યાં જાય ને પાછો આવું તો એટલો થઈ જાય. હા સારું હાલો જમી લઈએ. કેમ કે રસોઈ તો બની ગઈ. બટેટાનું શાક, રોટલી અને ઠંડી છાશ. આજ સંભારાનું નામ લેતા જાજો ને ખાતા જાજો. કાંઈ વાંધો નહીં. કોક મારે દિવસે જાવું હતું એટલે મેં ઉતાવળમાં શાક રોટલી જ કર્યા. આવી થોડી ખબર હતી. સારું હાલો તો જમી લઈએ પછી મળીએ. હાલો બધાય જમવા. તો આજે જમવામાં છે બટેટાનું શાક, રોટલી અને લીલા મરચા, ઠંડી છાશ. કેમ કે આજનું મેનુ આવું જ છે, દાળ ભાત કે સંભારો નથી. તો હાલો જમી લઈએ પછી મળીએ. હવે જ્યાં ઠામ ઉટકાવીને કમ્પ્લીટ થઈ ગયા છે. હવે શું કરવાનું છે? હવે આ જરીક લેબરાનું ખાટલી તડકો સરસ હતો તો આ બધાય નવા ઠામ સુકાઈ ગયા. આને હવે ઉકળવા રાખ દો. 1 2 ને 3 ખાટલી ન હોય કોઈના ઘરે ન હોય. મારી ઘેર છે ને જો એક નાની આ મારી મમ્મી આપી હતી. એટલે આ તો છે ને વર્ષો જૂનું છે. આ બહુ જૂની છે. આ મેં કપડાં દઈને વાસણ મારી પાસેથી લીધી હતી ને આ મેં કરાવી દીધી. જો અત્યારે હોય તો કામ આવે ને. આ ખાટલો છે ખાટલી છે? એ જે કોણે તમે મને વાસણ લેવડાવવામાં મારો ટાઈમ છે. હજી આ બેન જાગ્યા અને હુરાવા મારે આમ જો ઊભી મોરલો થઈ. જ્યાં લગી હું નહીં ત્યાં જાઉં ત્યાં લગી આટલી મારી વાહવા ફેરા જ કરશે. જો હાલો મને આ લેવડાવો. હાલો લેવડાવી દો. વરસાદ આવે તો ઉપાધી નહીં. હા તું લેવડાવે હાલ લઈ જા. હાલ હામે લઈ જા. આટલી જોઈએ હતી મારા ધારામાં કેવી તાકાત છે. તાર પપ્પા નહીં તો તું લે હાલ. વારે વાહ લપટીને પાટતી નહીં. સૌથી તમારા કરતા મારા ધારા ડાઈ છે. કેવી મને કામ કરાવે. આઈ રાખ દે બેન. હા એટલે છે ને હવે તું હુઈ જા ને પછી હું આ ઠામના કપડું મારીને કોરા કરી. હાલ હવે તો એક ખાટલી ઠામ લઈ લે. એવા દે હમણાં ચૂક્યા નથી લેવા. હાલો હવે બધાય વાસણ ભેગા કરી અને અહીં રાખી દઉં. કેમ કે સરસ તડકાના સુકાઈ ગયા છે. તો હવે પેલા ધારાને પુરાવી દઉં ને પછી આમાં કપડું મારીને સાઈડમાં રાખ દઉં ને પછી રૂમમાં સાફ સફાઈ કરી નાખું. એટલે આ જો નહોતા વિચાર્યા ને એવા કામ થઈ ગયા. વિચારીને બેઠી હતી, જાવું તું, હાવ નક્કી હતું, એ કામ રહી ગયું. ઘણી વાર એવું થાય કે આપણે હું વિચાર્યું હોય ને હું થાય. આ જારા કચરાનું તો મગજમાં નહોતું કે આ રૂમની સાફ સફાઈ કરી. તો નવરા બેઠા શું કરું કે કામ તો કરવું. આજે અમારા ઘરની સાફ સફાઈ થઈ ગઈ. ના છૂટક્યા કરવું પડ્યું એમ કયો ધંધાવાળા. સારું હાલો આમ જો હા તાળી કરે કામમાં કોઈ દી આળસ નહીં થાય નહીં. કામમાં આળસ કોને કરે કાબે? કામ તો દીકરીઓ કરવું જોઈએ. દીકરી કામ ન કરે તો કોણ? કામમાં વાલા છે સાહેબ, ધામા વાલા નથી. કોકની ઘેર જાવ ને 2 કામ કરીને દો તો વાલા લાગે. નહીતર એમ કે આવ્યા 3 દીથિયા પડ્યા રોટલા તોડે. હાલો ટાઈમ થયો છે 3:45 નો. આ રૂમમાં સાફ સફાઈ કરવાની છે. સાહેબ દુકાને વયા જાય એટલે કામે વર્ગું ને વાસણ બધા લૂછવાના છે. અને અહીંયા બા હુતા છે ને અહીંયા જો મારી ધારાઈ હુતી છે. કેટલો શાંત અને ભોળો ચહેરો લાગે, એકદમ માસૂમ. અને ધારા હુતી હોય ને તો એની અડધી આંખું ખુલ્લી રહી જવું. ખબર નહીં કેમ આજે તો તોય થોડીક જ ખુલ્લી છે, નહીતર તો આનાથી વધારે આંખું ખુલ્લી હોય એની. જો ધારાને બાને બેને હુવા દઉં અને હું મારા ઝારા કચરાના કામમાં વર્ગું. તો મળીએ થોડીક વાર રહીને.
અંજુના મગજમાં ઘૂસી જાય એટલે એ મહિનો પૂરો ન થવા દે, ઝાડા કચરા અને બધું કમ્પ્લીટ જ કરી નાખે. ઓછાળ બદલાઈ નાખો, કબાટું લઈ નાખ્યા, એક પણ રજ જોવા ન મળે. હાલો જો અંશુ પાસે જઈએ છે, મસ્ત બાજરાના રોટલાની સુગંધ આવે છે. અંજુ કેટલા વાગે કમ્પ્લીટ થયો? 6:45 થઈ ગયા. નાઈ માથું ધોયું, દીવાબત્તી કર્યા, પછી થોડીક વાર બેઠી ને પછી મેં ચાલો રસોઈ માંડી. તો આજે મારે રસોઈમાં મોડું થઈ ગયું તો સાહેબ વહેલા આવી ગયા. બધું એ નહીં થાય કઈ નહીં. 2 મિનિટ બેસું કા. ગરમ ગરમ રોટલા છે ને સાહેબ ને નો મેળાવે, થોડા ઠંડા થાય પછી જ ખાવાની મજા આવે. તો આજે છે દેશી ભાણું, કઢી, રોટલા, ખીચડી, લસણવાળી ચટણી અને તરેલી કાચરી. તો બધાય આવી જાજો અમારી આઈને વ્યારા કરવા. આ દેશી ભાણું બનાવ્યું. 2 દિવસ ત્યાં ધારા કહેતી હતી કા મમ્મી બાજરાનો રોટલો અને કઢી ખાવી છે. તમે હાલો આજે જ કરી નાખું. થાકી તો ગઈ હતી પણ હવે થાકી જાય કે ન જાય, શાક રોટલી કરવા તો એટલી વાર લાગે, કઢી રોટલા કરીએ તો એટલી જ વાર લાગે. તો મસ્ત આજ દેશી ભાણું બનાવ્યું. તો હાલો પેલા રોટલા કરી લો, એક રોટલો છે, પછી બધાય આવી જાવ હાથ મોઢું ધોઈને વ્યારા કરવા. એટલી વારમાં તમે હાથ મોઢું ધોઈ આવો તમે એક રોટલો ચોડી લો, પછી બધાને બોલાવો વ્યારા કરવા. ધારાબેન જો આગળ ઉઠા હે. હા આજ તો ઈ ઉઠી રહી, ઈ ઉઠી તેમ જ મારું કામ થઈ ગયા બધા. બાકી ન થાત. સવારે કેવી હેરાન કરતી હતી વાસણ કરવા. હા ખાટલી ઉપાડવા લાગે, ઓલું કરવા લાગે. હાલો તો થાળી થઈ ગઈ છે તૈયાર. તો આવી જાવ બધા વ્યારા કરવા. આજે વ્યારામાં છે કઢી, ખીચડી, બાજરાના રોટલા, લસણવાળી ચટણી અને કાચરી. તો આ છે આજનું જમવાનું. તો હાલો આવી જાવ બધાય ફટાફટ જમવા. તો જમી લઈએ ને પછી મળીએ. ગાંડી થઈ ગઈ? ખરેખર વાળ જોઈને તો ગાંડી કામથી ગાંડી નથી થતી, હું મારા વાળથી ગાંડી થઈ જાય. મને એક બેનનો કમેન્ટ આવ્યો હતો કે બેની કે બોયકટ કરાવી દો. મને સાહેબ આ પાડે ને તો હું અત્યારે જ જાઉં બોયકટ કરાવી આવું. હા સાહેબ વાળ કપી નાખું? નહીં સાહેબ ના પાડે, આ મારા સાસુમાં બેઠા ઈ ના પાડે, વાથી માનવ ના પાડે અને ઓછામાં પૂરી મારી ધારા ઈ તો હાવ ગહીન ના પાડે. બેન વાળ કપી નાખું? તો હું ક્યાં સીતાજી છું ને આ ક્યાં રામ છે? હાલો વાતો નથી કરવી. હવે હાથું જો હું મહાકાળી છું, સીતા છું મહાકાળી જ છે. તારા હાથું બોલી ગઈ. હાલો આજ તો દેશી ભાણું હતું તો જમવાની મજા આવી ગઈ કે બાજરાનો રોટલો ને કઢી ખાધી તો અડધો થાકોડો તો ઉતરી ગયો. જોરદાર મસ્ત હતું જમવાનું. કા સાહેબ મજા આવી ગઈ ને? બપોર કરતા તો હારું હાલો જાજી વાતો નથી કરવી કેમ કે આજે હું થાકી ગઈ છું. સવારની આમ નથી તો આજ વાત ઉપર આજનો વિડીયો આપણે અહીંયા જ રાખીએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો. જય ભોલેનાથ. જય ભોલેનાથ કરી જય ભોલેનાથ. જય ગિરનારી તો કેમ કીધી? જય ગિરનારી.